સૌ પહેલાં બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ। આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે નવા ટોપિક વિશે। જો તમારે યુટ્યુબમાં નવી ચેનલ બનાવવી છે અથવા તમારે યુટ્યુબમાં ચેનલ બનાવવી છે તો તમે કેવી રીતે બનાવી શકો, એમાં કયા કયા સેટિંગ કરવાના આવે છે, એ બધી પ્રોસેસ આજના વિડીયોમાં સમજાવવાનું છું। અને આજના વિડીયોમાં બધા બહુ ચેનલો બનાવે છે, બ્લોગની ચેનલ બનાવે છે, અલગ અલગ ટાઈપની બધી ચેનલો બનાવે છે। તો આ વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારો નવો વિડીયો આવે તો સૌ પહેલાં તમને મળે। તો ચાલો આપણે ફટાફટ વિડીયો ચાલુ કરીએ। તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ। તો ફટાફટ પહેલાં આપણે યુટ્યુબને ઓન કરી લઈએ। તો અહીંયા યુટ્યુબને મેં સિલેક્ટ કરી લીધું ને હવે હું યુટ્યુબને ઓન કરી લઉં। યુટ્યુબ ઓન કરીને પછી તમને બધી પ્રોસેસ સમજાવું। તો આ રીતે મેં યુટ્યુબને ઓન કરી લીધું। યુટ્યુબ ઓન કરીને ઉપર તમને ઈમેલ આઈડીનો લોગો જોવા મળતો હશે, તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ આ રીતે તમારી ઈમેલ આઈડી અહીં જોવા મળી હશે ને એની નીચે તમને જોવા મળશે યોર ચેનલ, તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ આખું પેજ આ રીતનું ઓન થઈ જશે। તો અહીંયા તમારે એડિટ કરવાનું રહેશે। તો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે, પેન્સિલનો એક આઇકન અહીં જોવા મળતો હશે, તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। તો એની ઉપર તમે ક્લિક કરશો એટલે ત્યાં તમને આખી આ રીતની ડિટેલ બધી ભરવી જોશે। તો આમાં કઈ કઈ ડિટેલ તમારે ભરવાની છે, તો પહેલાં તમે ક્લિક કરશો નેમ ઉપર, તો ત્યાં તમારે સિલેક્ટ કરવાનું છે તમારી યુટ્યુબ ચેનલનું નામ। તો તમારી યુટ્યુબ ચેનલ જો તમે બ્લોગની ચેનલ બનાવતો હોય તો તમારે જે રીતનું નામ રાખવાનું હોય યુટ્યુબ ચેનલનું એ નામ ત્યાં સિલેક્ટ કરીને પછી સેવ ઉપર ક્લિક કરી દેવાનું। એ ક્લિક કર્યા બાદ એની નીચે તમારે આ રીતનું એક તમને નંબર જોવા મળતો હશે, અહીં તમને નામ લખેલું જોવા મળશે છે, તો ત્યાં તમારે નામ ફેરફાર કરવો હોય તો નામ તમે ફેરફાર કરી શકો છો। એ નામ એ રીતનું છે જ્યાં તમે યુટ્યુબમાં કોઈ પણ તમારું સર્ચ કરશો તો તમારી ચેનલ ત્યાં જોવા મળી જશે। તો એ નામ સિલેક્ટ કર્યા બાદ એની નીચે તમારી લિંક જોવા મળી જશે ને એની નીચે તમે ક્લિક કરશો તો ત્યાં તમારી ચેનલ વિશે તમારે બધું લખવું જોશે। જે રીતે જો તમારી બ્લોગની ચેનલ હોય તો તમારી બ્લોગની ચેનલ વિશે બધું લખી નાખવાનું, જેથી કોઈ પણ સર્ચ મારો તો એ ટેગ તમને જોવા મળે। તમારી ચેનલ કોઈ પણ ઓપન કરે તો એમાં તમને આ બધું લખેલું જોવા મળી જશે। તો જો તમારે કોઈ પણ એન્ડ્રોઈડ વિશે વોટ્સઅપ ટ્રીક ને એવું બધું તમે અલગ અલગ ચેનલો બધા બનાવે છે, તો તમારે જે ચેનલ તમારે જેની વિશે હોય એની વિશે અહીં બધું લખી નાખવાનું અને જેટલું તમારે લખવું હોય એટલું તમે અહીં રીતે લખી શકો છો। અને પછી તમારે સેવના ઓપ્શનમાં ક્લિક કરી દેવાનું। સેવના ઓપ્શનમાં ક્લિક કર્યા બાદ હવે છે આપણે જે મેઇન પોઈન્ટ, જો તમે કોઈ પણ ચેનલના બ્લોગ ઓલા ફોટા જોતા હશો, ઉપર તમને એનો લોગો જોવા મળતો હશે, એ લોગો તમે કેવી રીતે મૂકી શકો, તો એ જે ફોટાનો તમને કેમેરાનો ઓપ્શન જોવા મળે વચ્ચેનો, એની પર તમારે ક્લિક કરી દેવાનું છે। ક્લિક કર્યા બાદ અહીંયા તમારા મોબાઈલની ગેલેરી ઓન થઈ જશે। જો કોઈ પણને બ્લોગ બનાવો છે, કોઈ પણને આપણે બ્લોગની ચેનલ હોય તો તમે એમાં તમારો ફોટો મૂકી શકો। અને જો તમારે લોગો બનાવતા શીખવું હોય ચેનલનો તો પણ તમે મને કમેન્ટ કરી દેજો કયા એપ્લિકેશનમાં બને છે, એ પણ હું તમને આગળ સમજાવી દે, તો તમે મને ફટાફટ કમેન્ટ કરી દેજો, એનો પણ આપણે વિડીયો અલગ બનાવી દેશો। ફોટો મૂક્યા પછી નીચે તમે સેવના ઓપ્શનમાં ક્લિક કરી દેશો એટલે તમારી ચેનલમાં તમે જે ફોટો મૂક્યો હશે એ ફોટો ઓટોમેટિક આ રીતે સેટ થઈ જશે। તો જોઈ શકો છો એ ફોટો આપણે મૂકી દીધો અને એટલું સેટિંગ તમારે કરી નાખવાનું। જો તમારે પાછળનો ફોટો મૂકવો હોય તો પણ તમે મને કમેન્ટ કરી દેજો, એનો પણ તમારે ફોટો બનાવવો જોઈએ, એ તો કઈ રીતે બનાવવું એ પણ હું તમને આગળ સમજાવ્યું। અને અહીંથી તમે વિડીયો કાપીને નહીં વ્યાજતા, નવો તમને હજી આના સેટિંગ પણ સમજાવવાનું છું। મેન જ આ સેટિંગ છે એ મેન સેટિંગ છે, જેથી તમારો વિડીયો વાયરલ થવાનો ચાન્સ વધી જશે। તો તમારે ખોલી નાખવાનું છે ક્રોમ બ્રાઉઝર ઓન કર્યા બાદ અહીંયા તમારે સર્ચ કરવાનું છે youtube.com। તો ફટાફટ આપણે youtube.com સર્ચ કરી દઈએ। youtube.com સર્ચ કર્યા બાદ ઉપર આપણે આગળ ચેનલ જે બનાવી એ ચેનલનો લોગો ઉપર તમને જોવા મળતો હશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે। એ ક્લિક કર્યા બાદ તમારે એક મેન સેટિંગ કરવાનું છે, અહીંયા તમારે ક્લિક કરી અને અહીંયા તમારે ડેસ્કટોપ સાઇટ સિલેક્ટ કરી લેવાનું છે। તો અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। એની ઉપર ક્લિક કર્યા બાદ આખું પેજ આ રીતનું ઓન થઈ જશે, જોઈ શકો છો। તો આ પેજ આખું ઓન થાય પછી તમારે તમારી ચેનલના લોગો ઉપર પાછું ક્લિક કરવાનું, આ રીતે ઝૂમ કરવું જોશે, કેમ કે આ ફૂલ સાઇઝમાં ઓન થશે। તો આ રીતે તમારે ઝૂમ કરવાનું। ઝૂમ કર્યા બાદ એમાંય પણ લખેલું તમને જોવા મળશે યોર ચેનલ, તો યોર ચેનલ ઉપર ત્યાં પણ તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ આખું યુટ્યુબ ચેનલનું આનું સેટિંગ આખું ઓન થશે। તો હજી તમારે સેટિંગ આનું ઓન કરવું જોશે, તો આ રીતે હજી તમારે પાછું ઝૂમ કરવાનું છે અને પહેલાં છે ઓપ્શન લખેલું છે એની પર તમારે ક્લિક
ક્લિક કરી દેવાનું છે। ક્લિક કર્યા બાદ યુટ્યુબ સ્ટુડિયો આખો ઓન થઈ જશે તમારા મોબાઈલમાં જ। તો આ રીતે આપણા મોબાઈલમાં યુટ્યુબ સ્ટુડિયો ઓન થાય છે। એમાં જ તમારે આ સેટિંગ મેન કરવાનું છે। આ સેટિંગ કરશો તો તમારો વિડીયો સર્ચમાં આવશે, તમારો વિડીયો વાયરલ થવાનો ચાન્સ વધી જશે। તો આ સેટિંગ મેન છે। તો આ સેટિંગ તમારે કરવા માટે આ રીતે ઝૂમ કરવાનું છે અને અહીંયા તમને આ બધા અલગ અલગ ઓપ્શન જોવા મળે છે। તો એની નીચે તમારે સ્લાઇડ કરવાનું છે। સ્લાઇડ કર્યા બાદ અહીંયા તમે ઝૂમ કરશો તો અહીંયા તમને સેટિંગનો લોગો જોવા મળે છે। એની ઉપર તમારે આ રીતે ક્લિક કરવાનું છે। જે નવી ચેનલો બનાવે છે એને આ મેન સેટિંગ પહેલાં કરવું છે અને પછી તમે વિડીયો અપલોડ કરજો, જેથી તમારો વિડીયો ખબર પડે યુટ્યુબ વાળાને જે આ વિડીયો કઈ રિલેટેડ વિડીયો છે। તો આ સેટિંગ ઓન કર્યા બાદ અહીંયા તમારે ચેનલ સિલેક્ટ કરી લેવાની। ચેનલ સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમારે આ રીતના 3 ઓપ્શન જોવા મળશે। તો આ 3 સેટિંગ તમારે કરવાનું છે। તો પહેલા સેટિંગમાં તમારે ક્લિક કરીને પછી તમારે અહીંયા કન્ટ્રી સિલેક્ટ કરવાની છે। તો અહીંયા તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાની તમારી કન્ટ્રી। તો અહીંયા આપણે ઇન્ડિયા કન્ટ્રી સિલેક્ટ કરી લઈએ। તો ફટાફટ ઇન્ડિયા કન્ટ્રી સિલેક્ટ કરી લેજો। ઇન્ડિયા કન્ટ્રી સિલેક્ટ કર્યા બાદ એની નીચે તમારી ચેનલનું નામ તમારે લખી નાખવાનું અને ત્યાં તમારે 2-3 અક્ષર એવા નાખવાના છે જેથી કોઈ પણ સર્ચ મારે તમારી ચેનલનું નામ તો તમારી ચેનલ આવી જાય। પછી ચેનલ રિલેટેડ તમે જે વિડીયો બનાવતા હોય તો એ પણ ત્યાં તમે સર્ચ લખી નાખજો। એ નાખ્યા પછી અહીં બીજા ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું અને અહીં તમારે વચ્ચેનો ઓપ્શન છે નો કિટ, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। એની ઉપર ક્લિક કર્યા બાદ અહીં તમારે ઝૂમ કરવાનું। આ રીતે ઝૂમ કરીને એની સાઈડમાં એક તમને ઓપ્શન જોવા મળે એની ઉપર તમારે ક્લિક કરવાનું। તો આ સેટિંગ એક મેન છે। આ સેટિંગ કરશો તો તમારે જે યુટ્યુબમાં તમે વિડીયો અપલોડ કરો ને એની માટે જે ફોટો મૂકેલો આવે છે એ ફોટો આ સેટિંગથી તમે કરી શકશો। તો અહીંયા તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ એની નીચે તમને લખેલું જોવા મળશે વેરીફાઈ ફોન નંબર। તો અહીંયા તમારે મોબાઈલ નંબર વેરીફાઈ કરાવવો જોશે। ત્યાં તમારે ક્લિક કરીને તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો। મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે। તો એ ઓટીપી તમે નાખશો એટલે સક્સેસફુલ આ રીતે વેરીફાઈ થઈ જશે અને પછી તમે વિડીયો મૂકશો એની ઉપર તમે પછી ફોટો મૂકી શકશો। અને જો તમારી ફોટો મૂકતા શીખવું હોય તો પણ તમે મને કમેન્ટ કરી દેજો, એનો પણ આપણે વિડીયો અલગ બનાવી દેજો। યુટ્યુબની માહિતી વિશે તમે મને બધી કમેન્ટ કરી દેજો જેથી તમારે યુટ્યુબમાં વિડીયો કેવી રીતે અપલોડ કરવો, વિડીયો ઉપર ફોટો કેવી રીતે મૂકવો તે બધી માહિતી તમે મને કમેન્ટ કરજો જેથી હું તમને એનો પણ વિડીયો અલગ બનાવી દે। તો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આ રીતના વિડીયો મારી ચેનલમાં તમને જોવા મળી જશે। તો વિડીયો જોવા માટે બધાને થેન્ક યુ।